શ્રી રામદૂત મ્યુઝિક. બાપુ બાપુ, તમારા હાટે ચા મૂકું? ના ગગી, તું તારું કામ કર. મારે ચા પીવો હશે ને એટલે હાથે કરી લઈશ. અરે મારી ફિકર ન કરતી બેટા. આ પણ તું ઘરનું કેટલું કામ કરે છે. મને તારી બહુ ચિંતા થાય છે હો ગગી. અરે મારા બાપુ, દીકરીનો જન્મ જ એટલે ઘડ્યો છે ભગવાને. ઘરકામ તો દીકરીઓ જ કરે ને. અરે મારી દીકરી, બધુંય સાચું, પણ તું સાસરે જઈશ ને પછી મારી કોણ સંભાળ લેશે બેટા? બાપુ બાપુ, હું છે ને લગ્ન જ નહીં કરું. અરે મારી દીકરી, દીકરી તો શાસ્ત્રે જ શોભે. જતી રહી શરમાઈને. એ માતાજી, હવનું હારું કરજો. એ જય માતાજી. જય માતાજી, જય માતાજી. કાનજી, આ કેમ હાકલા ને? હા ને બસ હો, આ મેલડીની કૃપા છે, હાયલા કરે બાપ. એ સાચું હો, એ દેવી તો કૃપા કરે જ છે, પણ આપણને ક્યાં દેવી ઉપર ભરોસો છે? એકલા આટુલા થઈ ગયા ને. હા ભાઈબંધ, સ્ત્રી વગરનું ઘર બેકાર લાગે છે હો. એ કહું છું, આમ એકલા ક્યાં સુધી રહેશો? લે, એકલો ક્યાં છું? મારી માં જેવી દીકરી છે ને મારી હારે. એ દીકરી તો સાસરે વૈજા છે, પછી આ રોટલા કોણ ખવડાવશે? એનો વસાર કર્યો. એટલે એટલે તું કેવા હું માંગે છે કાનિયા? એ ઘર ઘણું કરી લે, આ છોડીને નવી માં લાવી દે. ઘર ગયણું? ના હો, ઘર ગયણું ન કરાય. ક્યાંક નવી માં મારી દીકરીને દુઃખ આપે તો? ના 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 ના, ઈ વાત તું ન કરતો ભાઈ. એ તમારું વિચારાય, આ તમારી પાછલી જિંદગી હાવ નરક જેવી થઈ જાહે. આ સમજાય છે કાંઈ? સમજાય તો છે, પણ મારા જોગું ઠેકાણું તો મળવું જોઈએ ને. એ મારા ધ્યાનમાં છે, એ તમે કયો ને તો વાત કરું. હા, આ પણ ઈ પેલા છે ને, આ હું મારી છોડીને પૂછી લઉં. એને કઈ વાંધો નથી ને? એ એમાં ગગીને હું પૂછવાનું? એને તો નવી માં આવશે એટલે ઘરનો ભાર હળવો થશે ને રાજી રાજી થશે. સારું લે, તો પછી લાકડે માકડું ગોઠવી દે. એ બીજું શું ભાઈ? આ તો જલ્દી કરી નાખો નાતરું, એ આટલા ઘરમાં આવે મારી નવી નવી ભાભી. બાપુ બાપુ, આ આ મહેમાન કોણ છે? અરે દીકરી, તારી નવી માં આજથી આ ઘર સંભાળશે. મારી નવી માં ઘર સંભાળશે? કેમ દીકરી, કઈ મૂંઝવણ? નહીં નહીં બાપુ, વાહ, તમે તો મને નવી માની ભેટ આપી. મારા માટે મારી માં લાવ્યા. માં, મારી માં. માં ચૂપ. કહું છું, હવે ઘૂમટો તો ખોલો. એ હા, તે ઘૂમટો તો ખોલવો જ પડશે ને. આ કેવી મૂંઝાઈ ગઈ. બાપ રે બાપ. ને આ છોડી મારી દીકરી. આજથી મારી દીકરીની તારા જનેતા બની એનું જતન કરવાનું છે, સમજાણું? હા માં. એ મુઈ, મને માં નહીં કહેવાનું હો. અરે ભાગ્યવાન, દીકરી માને માં જ કહે ને, પછી જન્મદાતા હોય કે ઓરમાન માં. એ મને એવું ના ગમે. હું તો મારા મનની માલિક. એ હાલ છોડી, મારા હારું પાણી ભરી લાવ ને પછી કામે વળગો હો. ઓહો, હજી તો પગ ભીગો ઘરમાં ત્યાં. એ હાંભળો, હું છું ને સાવ બોડી, પણ મગજની તેજ છું હો. બાપુ, એ અભાગણી, એલી હજી તો મેં હજી ઘરમાં પગ મૂક્યો અને ત્યાં ઠૂઠો મૂક્યો. કહું છું, તમે જરા વધારે પડતું બોલો છો હો ધણિયાણી. એ હા, તો તે તો બોલવું જ પડે ને. એટલે ભલે ને મારું લોહી નથી, પણ તમારી તો ગગી છે ને, એ કાલે હારે મોકલવી છે કે નહીં? કોણ? તમે અમારી બાયુના કામમાં વકીલાત ન કરતા. હું બાપુ બાપુ, હવે મારું શું થાય? એ મુંગલી સાંભળ, તારો બાપ ક્યાંય આડો નહીં આવ્યો. ઈ મારા તાબામાં છે. ઉપર ને કામે વળગી જા, નહીતર મારા જેવી ભૂંડી કોઈ નથી. આ બાપુ.
મારા બાપુ નવી માં લાવ્યા, પણ નવી માં તો દુશ્મન જેવી લાગવા લાગી. આવતા વેત ઘરનો ને બાપુનો કબજો લઈ લીધો ને મને નોકરાણી બનાવી દીધી. માં, હે માં મેલડી, દીકરીના આંસુડા લૂછનારી દેવી, માં, માં તું મારા દુઃખનો ઉકેલ કરજે. જય માં મેલડી, જય માં મેલડી, જય માં મેલડી. ભાઈ, એટલે ખોટા આહુડા બંધ કરીને હાથ નમાવ. કાલે હવારે સાસરે મોકલવી છે તને. માં, માં કામ તો કરું જ છું ને, તોય મારા ઉપર ખીચાવશો. મૂંગલીને જીભ આવી ગઈ, મારી સામે લવારો કરે છે. અરે તારી મરેલી માં મરતી ગઈ ને મારી માથે આ ઉપાધિ નાખતી ગઈ. હવે આમ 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 સામે જવાબ આપવાનું મેલ, નહીતર છે ને તને આમ જીવતા ચીરી નાખીશ. બાપુ, બાપુ બચાવો, મારી નવી માં, મારી નવી માં મને મારી નાખશે. હવે તારો બાપ તો શું તારી મરેલી માય નહીં આવે બચાવવા. નવી છું પણ સ્વભાવે ટૂરી છું, સમજીને. બાપુ પણ નવી માના ઈશારે નાચવા લાગ્યા છે. એક તું હતી મારી માં, મારી ભેડે, એક માં મેલડી, એક માં મેલડી. વાહ, મહારાણી તો હુતા છે. બસ આખો દી હુતા જ રહેવાનું કા? જંગલમાંથી લાકડા લેવા કોણ જાશે? આ તારી મરેલી માં? હે, બોલ બોલ તો ભાગડી. માં, હજુ તો બધું કામ પૂરું કરીને લાંબો વાસો કર્યો. એ મારી અપર માં, અરે ગમે તેમ તોય હું તારી દીકરી છું. ભલે તું મારી જન્મદાતા નથી, પણ નવી માં રૂપે માં તો છોસ ને. દીકરીને આવો ત્રાસ ન અપાય માં, થોડી દયા રાખો. આમ જાનવર જેવો વ્યવહાર ન કરો માં. અરે તને ના પડી છે લવારી નહીં કરવાની અભાગણી. મારો ત્રાસ તને લાગતો હોય ને તો છપ્પર પગી મરી જાને, એટલે તને શાંતિ ને મને શાંતિ. એ માયગા મોત ક્યાં મળે છે? નહીતર હોય પણ. બસ હવે મૂંગી થઈને લાકડા લેવા ઉપડી જા ને લે આ સૂતરનો દડો, લાકડાનો ભારો બાંધવા. માડી થોડુંક જમીને પછી જાવ તો. બસ આખો દી ખા ખા જ કરવાનું, હાલતી ની થા, નહીતર એક પાટા ભેગી.
રે માઈ માં બીજા વગડા ના વા કોના આગળ મારા દુખડા ગાવ. બાપ તો મોઢું ફેરવી લે છે. હવે તો સાચો આધાર માં મેલડી, હે મઢમાં બેઠેલી દેવી મેલડી, તારી આ સોડી એકલી અટુલી થઈ ગઈ છે. બસ બસ દુખડા ને નવી માનો ત્રાસ. થાકી ગઈ માં. માં મેલડી, તારી દીકરી પર દયા કરજે માં. દયા કર. અરે રે, ક્યાંય સાંભળ્યું છે જગતમાં કે માં જ દીકરીની દુશ્મન બની અને ડાકણ જેવા દુઃખ આપે આ દુખિયારી દીકરીને? સૂતરના તાતણે કોઈ દી આ લાકડાનો ભારો બંધાય? શું કરું? લાકડા લીધા વગર જો જઈશ ને તો નવીમાં સોટીએ મને મારશે. પણ આ લાકડાનો ભારો બંધાતોય નથી. હવે શું કરું? એ મારી કર ભાગલાની દેવી, આ વગડામાં બેસનારી વગડાની મેલડી, મારા દુઃખનો ઉકેલ કરો માં. હે ધૂળના ધડીમડે જેના બેસણા છે, એ વગડાની મેલડી દીકરીના રખોપા કર માં. સાંભળ્યું છે કે મેલડી આપે એ કોઈ નો આપી હગે ને કોઈ નો કરે એ મેલડી કરે. તમે તો માં નિર્ધનિયાનું નાણું છો. અરે વગર પૈસાના વકીલ છો. હે સવા વેતની નાગડી માં મેલડી, દીકરીના દુઃખનો ઉકેલ કરો માં. કંઈક ઉકેલ કરો. તારી દીકરી સાચા ભાવથી તને પોકાર કરે છે. હે ધૂળના ધડીમડે હાકોટા કરતી વગડાની માં મેલડી, આવજે માં, આવજે. દીકરીની રક્ષા કાજે આવજે માં. શાની રહી જા દીકરી, ભલે તારી જન્મદાતા પરલોક સીધાવી ગઈ, હું વગડાની મેલડી તારા રખોપા કરીશ. દીકરી, જોઉં છું હવે તારી નવી માં તને કેમ દુઃખ આપે છે. દીકરી, તારો પોકાર સાંભળીને તારી વારે આવું છું. તારા દુખડા પલવારમાં દૂર કરીશ. આ વગડાની મેલડીનો કોલ છે દીકરી. ઓય માડી રે, એક બાજુ નવી માનું દુઃખ સહન નથી થતું, ત્યાં નાગડી, અરે મને ડાન્સ દઈ દેશે. દીકરી, મનમાંથી બીક કાઢી નાખ. હું વગડાની મેલડી તારી વારે આવીશ. બેટા, ગમે ત્યારે દુઃખ પડે ત્યારે હાંકલો કરજે. તું 100 ગાંવ છેટી હશે ને તો પણ ત્યાં પલવારમાં પહોંચીને દુખડા ભાંગું તો માનજે કે વગડા વાળી મેલડી બોલી તી. કોણ? તમે? ઓય મારી રે, હું વગડાની મેલડી, નિર્ધન્યાની મેલડી,
દીકરીના આંસુડા લૂછનારી મેલડી, માં તું નવી માં? માં મેલડી, તમે મારા સપને આવવું પડ્યું. તું મારી દીકરીને ખૂબ ત્રાસ આપે છે ને, સોટીએ સોટીએ મારે છે. તું માં વગરની ભોળી દીકરી ઉપર જુલમ કરે છે. તને તો માં મેલડી, ભૂલ થઈ ગઈ માં મેલડી, મને માફ કરો માં મેલડી, માફ કરો. નવી માં કે જન્મદાતા માં? માં તો માં છે. માં દીકરી ઉપર જુલમ કરે? તુંય દીકરી હતી ને? જોઉં છું હવે તું કેમ મારી દીકરીને સોટીથી મારે છે. તારો ઉગામેલો હાથ થોભાવી દઉં તો માનજે કે વગડાની મેલડી બોલીતી. મારી, એકવાર મારા ગુનાને માફ કરો. હું મારા અહમને કારણે દીકરીની માનો બની શકી. મારા અભિમાને મને અંધ બનાવી દીધી. પણ માં, તમારા કોપથી મારી આંખ ઉઘડી ગઈ. હવે હું મારી દીકરીની નવી માં નહીં, પણ સગી જનેતા બનીને દીકરીને વહાલ કરીશ. માં, દયા કરો અમ પર, દયા કરો. જય હો મારી વગડાની મેલડી, તમારો જય હો. તથાસ્તુ. અરે મારી દીકરી, તારી નવી માને માફ કરી દે. મારા કરેલા કર્મનો બદલો મળી ગયો. દીકરી, મારા અવગુણને ભૂલી જજે હો. મને માફ કરી દે. હા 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 માં, અરે તમે તો માં છો માં, મારા માવતર છો. તમે પગે લાગો તો હું પાપમાં પડું. મને માફ કરી દો માં. દીકરી, આજથી હું સગી જનેતા જેવો વાલ કરીશ. તને લાડ લડાવીશ. તારા સપના હું પૂરા કરીશ. મારી દીકરી, મને મારા કરમનો પરચો મળી ગયો. કરમ? પરચો? કઈ સમજાણું નહીં માં. હા, તારા રુદિયાના પોકારે તારી મદદે દોડી આવેલ વગડાની મેલડીએ મને માં, દીકરી, માં, દીકરી મારી. માં. વાહ, જય હો મારી સવાવેતની નાગણી. માં મેલડી, તમારો જય હો. અને ધૂળના ધરીમડે બેઠેલી ધારાધાર વગડાની મેલડી, તમે તો મારો સંસાર મીઠો મધ કરી દીધો. દીકરીને માં મળી ગઈ ને માને દીકરી. આ બધોય તમારો પ્રતાપ છે માળી, બધોય તમારો પ્રતાપ છે. જય હો, જય હો મારી વગડાની મેલડી, તમારો જય જયકાર હો.